So students, starting with interview styles, there are various styles of interviewing. First is behavioral interviewing, case interviewing, structured interviews, situational interviews, unstructured interviews, panel interviews, pre-screening telephone interview and cross-cultural interviewing. આપણે આ બધાને ડિટેલમાં સ્ટડી કરીએ. ફર્સ્ટ છે બિહેવિયરલ ઇન્ટરવ્યુઇંગ. સો વોટ ઇઝ બિહેવિયર ઇન્ટરવ્યૂ? Behavior interview is based on the premise that the best way to predict future behavior is to determine and evaluate past behavior. This type of interview is different and takes special preparation and skill to perform well. First, an employer determines a profile of desired behaviors. બિહેવિયરલ ઇન્ટરવ્યૂમાં શું હોય છે કે જ્યાં ઇન્ટરવ્યૂ આપણે આપવાનું એ જગ્યાએ આપણે જવું પડે છે અને આપણા પાસ્ટ બિહેવિયરથી એ લોકો નક્કી કરે છે કે આપણે ફ્યુચરમાં બિહેવ કેવું એ લોકોની સાથે કરશું. આ ઇન્ટરવ્યૂ અલગ જ હોય, આમાં બહુ પ્રિપેર કરવું પડે, ઘણી બધી સ્કિલ્સ હોવી જોઈએ તમારી પાસે. એમ્પ્લોયરની પાસે એક આખી લિસ્ટ હોય કે એ લોકોને કઈ પ્રોફાઇલ માટે કઈ કઈ સ્કિલ્સ જોઈએ છીએ. તો એ સ્કિલ્સ તમારા બિહેવિયરની સાથે મેચ થાય તો તમને ઇન્ટરવ્યૂમાં તમે સિલેક્ટ થાઓ છો. જેમ કે સમ બિહેવિયર્સ એન્ડ કેરેક્ટરિસ્ટિક્સ employers may attempt to measure include customer service, communications, teamwork, initiative, planning, organization, motivation, problem solving, leadership, stress tolerance and flexibility. હવે મોસ્ટલી બધી પ્રોફાઇલ માટે એ લોકોને આ બધી સ્કિલ્સ તો જોતી જ હોય છે. તો એ લોકો ઇવેલ્યુએટ કરે કે આ બધી સ્કિલ્સ તમારી અંદર કેટલી અમાઉન્ટમાં છે. આ સિવાય એ લોકોને કઈ સ્કિલ્સ જોતી હોય તો એ પણ એ લોકો ઇવેલ્યુએટ કરે અને પછી નક્કી કરે શું તમે આ જોબ માટે ફિટ છો કે નથી. નેક્સ્ટ, the interviewer asks an open-ended question designed to stimulate recollection of a situation that would lead to a desired behavior. Some examples of situations that may provoke desired or undesired behaviors are balancing or prioritizing several tasks within a short period of time, handling customer conflict, dealing with an unproductive or uncooperative colleague, finding better ways to perform a task. હવે ઇન્ટરવ્યુઅર શું કરશે? તમને ક્વેશ્ચન્સ પૂછશે, સિચ્યુએશન્સ પૂછશે. જો તમારી સાથે આવું થશે તો તમે શું કરશો? એટલે એનાથી તમે જે આન્સર આપો એના ઉપરથી તમારો બિહેવિયર એ જજ કરે છે કે તમે યુઝ્યુઅલી તમારો બિહેવિયર કેવો હોય છે. તમે જે આન્સર આપો છો એની ઉપરથી જજમેન્ટ લગાડે છે કે આ પ્રોફાઇલ માટે આપણે આ બિહેવિયર પ્રોપર છે કે નથી, આપણે જે બિહેવિયર જોઈએ છે એની સાથે મેચ થાય છે કે નથી. અમુક સિચ્યુએશન તમને જે આપી શકે એના એક્ઝામ્પલ આપ્યા છે કે બહુ બધું કામ તમને એકસાથે આપી જ દઈએ અને શોર્ટ પીરિયડ ઓફ ટાઈમમાં કમ્પ્લીટ કરવાનું હોય તો તમે એ વસ્તુને કેવી રીતના બેલેન્સ કરવો યા કેવી રીતના તમે પ્રાયોરિટાઇઝ કરશો, ઓકે, કોને પ્રાયોરિટી પહેલાં આપશો, એની ઉપરથી તમારું બિહેવિયર એને ખબર પડે છે. કસ્ટમર્સની વચ્ચે પ્રોબ્લેમ થઈ છે યા પછી આપણા અને કસ્ટમરની વચ્ચે પ્રોબ્લેમ થઈ છે તો તમે સોલ્વ કેવી રીતના કરશો. કોઈ કલીગ તમને હેલ્પફુલ નથી થતું, પ્રોબ્લેમ ક્રિએટ કરે છે તો એની સાથે કેવી રીતના ડીલ કરશો. અને કોઈ ટાસ્ક, કોઈ કામ કરવા માટેનો વધારે બેટર અપ્રોચ શું હોઈ શકે. આવા ઘણા બધા સિચ્યુએશન્સ તમને આપી શકે છે જેના ઉપરથી એ જજમેન્ટ લગાડે કે આ તમારો બિહેવિયર એની કંપની માટે સુટેબલ છે કે નથી. The interviewer asks for an overview of the situation including the candidate's role, other players involved, key events and the outcome. The interviewer may ask follow-up questions like what did you do or what did you say. For example, for flexibility, the interviewer might ask, describe a situation that required several things to be done at the same time. What was your action? What was the result? For leadership, the interviewer may ask, describe a situation in which your efforts influenced the actions of others. What was your action? What was the result? હવે ઇન્ટરવ્યુઅર શું કરી શકે છે સિચ્યુએશનને વધારે જાણવા માટે? તમે એ સિચ્યુએશનમાં શું કામ કરી શકો છો, શું તમારો રોલ હોઈ શકે છે એ જાણવા માંગે છે. બીજા કેટલા લોકો ઇન્વોલ્વ છે એ જાણવા માંગે છે અને એનું રિઝલ્ટ શું આવશે એ જાણવા માંગે છે. એટલે ઇન્ટરવ્યુઅર ખાલી એક ક્વેશ્ચન પૂછીને ચૂપ ન થઈ જાય, પછી ફોલોઅપ ક્વેશ્ચન્સ પણ તમને ઘણા બધા આવે. જેમ કે સિચ્યુએશન છે, તમે એમ કહો હું આવી રીતના ડીલ કરીશ, વોટ ડીડ યુ ડુ, તમે શું કર્યું આમાં,
તમારો રોલ શું છે, તમે એને શું કહેશો, શું જવાબ આપશો, એક્ઝેક્ટ વર્ડ્સ તમે કહો. જેમ કે ફ્લેક્સિબિલિટી જાણવા માટે ઇન્ટરવ્યુઅર એમ પૂછી શકે, એવું એક સિચ્યુએશન કયો, એવી સિચ્યુએશન કયો કે જેમાં તમારે ઘણી બધી વસ્તુઓ એકસાથે કરવાની હોય, તો તમે શું એક્શન લેશો, એનું રિઝલ્ટ શું આવશે. લીડરશિપ ટેસ્ટ કરવા ઇન્ટરવ્યુઅર તમને એમ પૂછી શકે કે એક એવી સિચ્યુએશન તમે જતા હો જ્યાં તમે બીજા પાસે કામ કઢાવી શક્યા હો, એમાં તમારી એક્શન શું હતી અને રિઝલ્ટ શું આવ્યું. The acronym STAR provides a guide for formulating answers for behavioral questions. STAR એટલે S for describe the situation in which you were involved, T for describe the task to be performed, A for what was your approach to the problem, and R for what were the results of your actions. તો આવા ક્વેશ્ચન્સ આપણને જ્યારે પણ આવે છે તો ત્યારે આપણી પાસે એક ફોર્મ્યુલા છે, સ્ટાર ફોર્મ્યુલા. આ વર્ક કરે છે તો એ સ્ટાર ફોર્મ્યુલા ઉપરથી આપણે આન્સર્સ ક્રિએટ આપણા કરી શકીએ છીએ. જેમ કે પહેલાં તમે એસ ઉપરથી સિચ્યુએશન એક્સપ્લેન કરો કે તમે કઈ સિચ્યુએશનમાં છો. ટી ઉપરથી તમે ટાસ્ક શું કરશો, એટલે તમે એક્શન શું લેશો. એ ઉપરથી અપ્રોચ, તમારી અપ્રોચ શું છે પ્રોબ્લેમને લઈને, ખૂબ પ્રોબ્લેમેટિક રીતના જોવો છો યા પોઝિટિવ અપ્રોચથી જોવો છો, ટેન્શનમાં આવી જાઓ છો, તમારો અપ્રોચ શું છે. એન્ડ આર ફોર રિઝલ્ટ, તમે જે એક્શન, તમે જે ટાસ્ક કર્યો એનું રિઝલ્ટ શું આવ્યું. આ 4 પોઈન્ટ તમે કોઈ પણ આન્સરમાં કહો તો તમારો આન્સર પ્રોપર બની જ જાય. The interviewer documents your responses and compares actual behaviors in a situation to the desired profile of behaviors. તમારા આન્સર્સ જે છે એ ઇન્ટરવ્યુઅર નોટ ડાઉન કરતા જાય અને તમારા એકચ્યુઅલ બિહેવિયરની સાથે મેચ કરવાનું ચાલુ કરી દે. હવે સમરાઇઝ કરીએ તો બિહેવિયરલ ઇન્ટરવ્યૂઝ એન્ડ ઇન્સાઇટ. The behavioral interviewer will ask a candidate to provide details and will not allow him or her to theorize or generalize about events and actions. બિહેવિયરલ ઇન્ટરવ્યુઅર શું કરશે, કેન્ડિડેટને ડિટેલ્સ આપશે સિચ્યુએશનની અને એને જનરલી આન્સર કરવાનો પોઈન્ટ નહીં આપે. તમે શું કરશો એ કહો, જનરલી શું કરવામાં આવે છે એ નથી જાણવું, તમે શું કરશો એ જવાબ આપો. The behavioral interviewer will focus on actual past action, not what you should or would have done. Some interviewers, however, will follow up with questions such as, looking back on this experience, what would you have done differently? બિહેવિયરલ ઇન્ટરવ્યૂ મેં તમને પહેલાં જેમ કીધું એમ ટોટલી તમારી પાસ્ટ એક્શન્સ ઉપર ડિપેન્ડ કરે છે. એનાથી જ જાણ મળે છે કે તમે ફ્યુચરમાં શું કરશો. એવું નથી કે તમારે શું કરવું જોતું હતું, પણ તમે શું કર્યું એ ઇમ્પોર્ટન્ટ છે, એ અગત્યનું છે. એટલે ઘણા ઇન્ટરવ્યૂઝ ફોલોઅપ ક્વેશ્ચન્સમાં તમને એવું પણ પૂછશે કે તમને આવો એક્સપિરિયન્સ થયો, હવે એ એક્સપિરિયન્સ ઉપરથી તમે અમને કહો કે શું એવી વસ્તુ હતી જે તમારે અલગ રીતના કરવી જોતી હતી. એટલે આનો તમે આન્સર આપો તો તમારા બિહેવિયર વિશે ઇન્ટરવ્યુઅરને ખ્યાલ પડી જાય છે. The behavioral interviewer is more interactive with the candidate and will continue probing with follow-up questions or refocusing in order to get the information needed. બિહેવિયરલ ઇન્ટરવ્યુઅર, આમાં જે ઇન્ટરવ્યુઅર હોય છે એ કેન્ડિડેટ કરતાં વધારે ઇન્ટરેક્ટ કરે છે અને કન્ટિન્યુ તમને ક્વેશ્ચન્સ પૂછે રાખશે જ્યાં સુધી એને જે ઇન્ફોર્મેશન જોઈએ છે એ તમારી પાસેથી એને મળી ન જાય. The behavioral interview may be longer and interviewer will likely be taking copious notes. આ ઘણું લાંબુ ચાલે અને ઇન્ટરવ્યુઅર બહુ બધી નોટ્સ આમાં તમને લખતો દેખાશે. So this was all about behavior interviewing. Second is case interviewing, students. A case interview is a job interview in which the applicant is given a question or situation or problem or challenge and asked to resolve the situation. આમાં તમને પહેલાં જ એક ટાસ્ક આપી દે છે અને કહે છે એ ટાસ્કને સોલ્વ કરી દો પહેલાં. The case problem is often a business situation or a business case that the interviewer has worked on in real life. After the applicant is given information about the case, the applicant is expected to ask the interviewer logical and sequential questions that will enable the applicant to understand the situation, probe deeper into relevant areas, gather pertinent information, and arrive at a solution or recommendation for the question or situation at hand. Firms use case interviews to evaluate analytical ability and problem-solving skills. They are looking not for a correct answer,
but for an understanding of how the applicant thinks and how the applicant approaches problems. કેસ ઇન્ટરવ્યૂ એક એવું જોબ ઇન્ટરવ્યૂ છે જ્યાં તમને રિયલ લાઈફ પ્રોબ્લેમ આપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આને સોલ્વ કરીને બતાડો. આ પ્રોબ્લેમ એવી અપાય છે જેના ઉપર ઇન્ટરવ્યુઅરે એકચ્યુઅલી પોતાની લાઈફમાં કામ કરેલું હોય છે. જ્યારે એપ્લિકન્ટ ઇન્ફોર્મેશન આપે છે, એટલે કે કેન્ડિડેટ ને સોલ્વ કરે છે, ત્યારે કેન્ડિડેટ પાસે એક્સપેક્ટેડ છે કે લોજિકલ ક્વેશ્ચન્સ પણ ઇન્ટરવ્યુઅરને પૂછી શકે છે, જેથી એને વધારે ખ્યાલ પડે કે આમાં શું એકચ્યુઅલમાં કરવાનું છે. રિસર્ચ થોડીક વધારે થઈ જાય તો એ પ્રોપરલી સોલ્વ કરી શકે ક્વેશ્ચન જે આપવામાં આવ્યો હોય એને. આ ઇન્ટરવ્યૂઝથી તમારી લોજિકલ સ્કિલ્સ, તમે પ્રોબ્લેમ કેટલી એનાલાઇઝ કરી શકો છો, કેવી રીતના સોલ્વ કરી શકો છો, એ ખ્યાલ પડે છે. આમાં કોઈ કરેક્ટ આન્સર નથી હોતો સ્ટુડન્ટ્સ, પણ આનાથી એ ખબર પડે છે કે કેન્ડિડેટ જે છે એ કેવી રીતના વિચારે છે અને એ પ્રોબ્લેમ્સને કેવી રીતના અપ્રોચ કરે છે. During case interviews, interviewers are generally looking for following skills: numerical and verbal reasoning skills, communication and presentation skills, business skills and commercial awareness. આવી ઇન્ટરવ્યૂઝ વખતે અમુક સ્કિલ્સ જે લોકો એકચ્યુઅલમાં ટેસ્ટ કરવા માંગતા હોય છે એ છે તમારી ન્યુમેરિકલ એન્ડ વર્બલ રીઝનિંગ સ્કિલ્સ. ન્યુમેરિકલ એટલે નંબર્સ સાથે. કમ્યુનિકેશન એન્ડ પ્રેઝન્ટેશન સ્કિલ્સ એ તો તમને ખ્યાલ જ છે. બિઝનેસ સ્કિલ્સ એન્ડ કમર્શિયલ અવેરનેસ, તમને બિઝનેસ વિશે કેટલું ખ્યાલ છે એ પણ એ લોકો ટેસ્ટ કરતા હોય છે. Candidates are often asked to estimate a specific number, often a commercial figure. Candidates are expected to demonstrate reasoning rather than produce the exact answer. હવે શું થાય છે, કેન્ડિડેટ્સ પાસે એ લોકો એસ્ટિમેટ માંગે છે. જો તમે આ કામ કરશો તો તમે અમને કેટલું પ્રોફિટ અપાવી શકો છો, કેટલા રૂપિયાનું પ્રોફિટ, એટલે એક નંબર આપો તમે અમને. એટલે માર્કેટને સમજીને આપણે એ હિસાબનો નંબર એની સામે પ્રોડ્યુસ કરવાનો હોય છે. આમાં એકચ્યુઅલમાં તમે કેટલું રીઝન કરી શકો છો એ મહત્ત્વનું હોય છે. હું ફરી કહું છું, આમાં કોઈ સાચો આન્સર હોતો નથી. સો દેટ વોઝ ઓલ અબાઉટ કેસ ઇન્ટરવ્યુઇંગ. We stop today in this session now. In the next session, we will begin with structured interviews, situational interviews, and will carry forward. So types of interviews પછી તમારે આવશે ઇન્ટરવ્યૂ સ્ટ્રક્ચર, ગાઈડલાઇન્સ ફોર ઇન્ટરવ્યુઅર, ઇન્ટરવ્યુઈ, અને શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. Then we will be starting with meetings. Okay, so this is all for today's session. See you in the next session.